सब्सक्राइब करो आ चैनल ने। हाँ जी हाँ, हाँ बोलो। अरे ना भाई ना, मारे मारा पड़ोसी साथे मीटिंग नथी करवी। अरे नथी करवी એટલે મારી મરજીની વાત છે, તમે કેવા વાળા કોણ છો? અચ્છા પહેલા મને એ કહો કે તમે કોણ બોલો છો? ઓહો કુરિયર વાળા છો, તો ભાઈ કુરિયર ની વાત કરો ને, મારા પાડોશીનું પૂંછડું પકડીને શું કામ બેઠા છો? હા કુરિયર આપવા આવવાના છો ને? એક્ઝેક્ટ કેટલા વાગે કુરિયર આપવા આવવાના છો? 4 કે 4:30? નોનસેન્સ, સમયની બાબત હું એકદમ પાબંધ છું, કેટલા વાગે આવવાના છો એ બોલો। ઓકે 4:15 એટલે 4:15 બરાબર છે। 15ની જગ્યાએ જો 16 મિનિટ થઈ છે ને, તો બીજા દિવસે કુરિયર આપવાનું, અને બીજા દિવસે પણ 4:15 ન પહોંચો ને તો ત્રીજા દિવસે આવવાનું, અને જ્યાં સુધી 4:15 સુધી ન પહોંચો ને ત્યાં સુધી આવતા જ રહેવાનું। નોનસેન્સ, જે માણસ સમયની કિંમત નથી કરતો, સમય એની કિંમત નથી કરતો। હવે શું બધું મારી બૈરીની જેમ હે કર્યા કરો છો? ફોન મૂક, નહીં તો તારા 12 વાગી જશે, ત્યારે શું કરે છે? ડરાવી નાખ્યો મને, સોરી સોરી। હાલો ચા ચા? હા હજી ચા પીવાનું અલાર્મ ક્યાં વાગ્યું છે? કેમ, હમણાં થોડી વાર પહેલા તો વાગ્યું તું। અરે છાપું વાંચવાનું અલાર્મ હતું। અચ્છા, અને એની પહેલા જે વાગ્યું તું તે? અરે નાવા જવાનું અલાર્મ હતું। હાય હાય, એ હું શું કહું છું, આજે તમે થોડી વહેલી ચા પીશો તો નહીં ચાલે? વહેલા પણ નહીં ને મોડા પણ નહીં, બધું સમય સરસ થવું જોઈએ। હું તો બધાને કહું છું કે સમયની સાથે ચાલો। ભલે, સમયની સાથે ચાલો। હું શું કહું છું, આજે તમે ઓફિસેથી વહેલા ઘરે આવશો? નોનસેન્સ, મારી સગી બહેરી થઈને તું મને સમય સાથે દગાબાજી કરવાનું કહે છે? વહેલા પણ નહીં ને મોડા પણ નહીં, તને તો ખબર છે હું બધું સમય સરજ કરતો હોઉં છું। ટ્રેન જો 1 મિનિટ મોડી હોય ને તો એ ટ્રેનમાં હું બેસતો પણ નથી। મહેમાનો ઘરે જમવા આવવાના હોય અને જો સમયસર ન પહોંચે ને તો હું એમને બારણેથી ટિફિન પકડાવી દઉં છું કે ભાઈ તમારા ટાઈમે જમી લેજો, અને તું મને વહેલા આવવાનું કહે છે? એમાં એવું છે ને, આજે કડવા ચોથ છે। હા તો મેં તમારા માટે વ્રત રાખ્યું છે। અરે કડવા ચોથ ગુજરાતીઓનો તહેવાર નથી, ખબર છે, પણ આપણે જો કડવા ચોથ ન ઉજવીએ ને તો એકતાબેનને કેટલું ખોટું લાગશે। એકતાબેન કયા? બી વિંગ વાળા? ના ના, પેલા જીતેન્દ્રભાઈ ની દીકરી। અમદાવાદ વાળા? ના હવે તો। અરે બાલાજી વાળા? એકતા કપૂર બેન રાજી, બાલાજી એ તો ડાટ વાળ્યો છે। એમાં એવું છે ને, આજે બડે અચ્છે લગતે એમાં કડવા ચોથ ઉજવવાના છે, અને હું તો બાજુમાંથી ચાંદની એ લઈને આવી છું। જો ફ્રીજ થોડુંક મોટું લીધું હોત ને તો તને આખી ને આખી એમ જ બેસાડી રાખત। સાચી વાત છે, સાચી વાત કે છે પાછી, અને આ તારી એકતા કપૂરે તો ડાટ વાળ્યો છે, ડાટ। સાલું એક તહેવાર નથી છોડતી, મને લાગે છે કે આગળ જતા એ પોતાના ઘરના તહેવારો શરૂ કરશે, જેમ કે બટેટા બીજ, હાંડવા ત્રીજ, ખાખરા ચોથ, પિઝા પાંચમ, સમોસા સાતમ, ઊંધિયા આઠમ, નાનખટાઈ નોમ, પુલાવ પૂનમ, બેકરી બારસ, અને તું ભૂખડી બારસ। તને ખબર છે તું ઉપવાસમાં કેટલું ગળચી જાય છે? હું તને ગણાવું, જો સાબુદાના વડા, સાબુદાના ખીચડી, બાફેલા બટેટા, શેકેલા શક્કરિયા, ફ્રૂટ સલાડ, સાલું સમજાતું નથી કે આ બધું જાય છે ક્યાં કરે છે? અરે અક્કલ મઠી ડોબી, અરે આ મધુરિમાને જો। શું એની ચાલ છે, શું એનો રૂઆબ છે, શું એનું મોહક સ્મિત છે, વચ્ચેના બે દાંતમાં કેપ છે, તારા ભેજામાં ગેપ છે। હાય હાય, તમારી ચા પીવાનું અલાર્મ વાગ્યું। નોનસેન્સ, ખબર છે હવે ચા પીવાનું અલાર્મ વાગ્યું, આના કરતા તો મધુરિમાને પરણી ગયો હોત ને તો સુખી થઈ જાત। જાઓ જાઓ હવે, મને ખબર છે કે મધુરિમા બેન તમને બહુ ગમતા હતા, આ તો ચંદ્રકાંત ભાઈ એમને બગાડીને લગ્ન કરી લીધા ને, એમાં તમે દેવદાસ બની ચાલીમાં ઉભા ઉભા આમ બ્રશ કરતા હતા। હા તો મને દયા આવી કે આ દેવદાસને સહારો આપો, ત્યાં તમે સામે ચાલીને આવ્યા ને મને કીધું આઈ લવ યુ। નોનસેન્સ, એટલે પછી મેં પણ ડરીને હા પાડી દીધી। અચ્છા, અહીંયા અહીંયા હા અહીંયા પકડ તો, કબાટ જો થોડુંક ઊંચું હોત ને
તો આખો દિવસ તને એના પર જ બેસાડી રાખત. સાચી વાત છે, સાચી વાત, દરેક વાતમાં સાચી વાત. અંદર જા, અંદર જા. હેલો હેલો, આ ગોલ્ડલાલ ની શું કરે છે? 4 વાગે કોફી શોપ, ઓકે ડન. અરે પપ્પા થી આટલું ગભરાવાનું ન હોય. જો તને પપ્પા ઉપર તને એક મસ્ત શાયરી સંભળાવું. દૂર સે દેખા તો મેરે પિતાજી ખડે થે, દૂર સે દેખા તો મેરે પિતાજી ખડે થે. ફિર ફિર ક્યાં પાસ ગયા હી ને. ચલ 4 વાગે મળીએ. અરે 10-15 મિનિટ આમ તે. વોટ પપ્પા, નોનસેન્સ. 10-15 મિનિટ આમ તેમ એટલે સમયને માન આપો. સમયને જો તમે માન આપશો તો સમય તમને માન આપશે. સાચી વાત છે, સાચી વાત કહે છે. બિલકુલ તારી માં પર ગયો છે. એ પણ સાચી વાત છે. દરેક વાતમાં સાચી વાત. પ્રતીક્ષા, પ્રતીક્ષા બહાર આવતો. એ આવી. અરે ભાઈ, આનો છે ને ડીએનએ ટેસ્ટ કરાવો યાર. આ મારો છોકરો નથી. સાચી વાત છે, સાચી વાત. અંદર જાઓ, અંદર જાઓ. બંને જણા દરેક વાતમાં સાચી વાત, સાચી વાત શરૂ થઈ જાય છે. ક્યાં છે એ હરામખોર? ક્યાં છે એ નાસ્તિકની ઓલાદ? ક્યાં છે? અરે મારા જેવો ચુસ્ત બ્રાહ્મણ પર સડેલા ટામેટા ફેંકો છો? અરે નરકમાં જશો, નરકમાં. અરે કાંતિભાઈ, શું થયું? શું કામ બરાડા પાડો છો? ભાભી, તમે તો બોલતા જ નહીં, બોલતા જ નહીં. ભાભી, આ તમારા પતિદેવને અહીંયા હાજર કરો અને પછી જુઓ. અરે એમ હું ના તો હું સવાર સાંજ હું નાહું છું અને પછી જ પૂજા કરું છું. અને તે પહેલાં તો પાણીને એક ટીપું રાખતો નથી મોઢામાં. અને હું ના તો હું તે વેળા એ ટામેટા ફેંકે છે આરામખોર. ટામેટા કોણે ફેંક્યા? તમારા એમણે પતિદેવે, આરામખોરે. એમણે ટામેટા ફેંક્યા તમારા પર? હા, તમારા એમણે. અને એ પણ નિશાન તક્કી તક્કીને ફેંક્યા. નિશાન તક્કી તક્કીને ફેંક્યા? તો શું કહું છું, બરાડા પાડું છું. એમણે નિશાન તાકીને ફેંક્યા છે ને, તો ખાતરી તે કહું છું, એક પણ ટામેટું તમારા શરીરને અડક્યું નહીં હોય. અરે ટામેટા મારા કપાળ પર ફૂટ્યા. તમે શું કહેવાનો? મારું કપાળ કપાળ પર ફૂટ્યા? હા, અને એ સીધું કપાળ પર મારું માથું છે ને, એકદમ એકદમ ચીકણું ચીકણું થઈ ગયું. અને બે ટામેટા તમારા નાક પર ફૂટ્યા. અરે મારું આખું શરીર અપવિત્ર કરી નાખ્યું. સારું થયું, બહુ સારું થયું. હે, શું સારું થયું? નહીં તો શું, આ સવાર સાંજ બરાડા પાડીને નાવ છો તો આડોશી પાડોશીને કેટલો ત્રાસ થતો હશે એનો કોઈ દિવસ વિચાર કર્યો છે? અરે શું વાત કરો છો ભાભી તમે. અરે નરસિંહ મહેતાના પ્રભાતિયા અને ગીતાના શ્લોકોનું પઠન એને તમે બરાડા કહો છો? અરે આ છે તમારી સંસ્કૃતિ, આ છે તમારા સંસ્કાર. હા, તમે બ્રાહ્મણ છો ભૂલી ગયા છો. હા, એકદમ ભૂલી ગયા છો. અરે તો પછી આ તમારું તો એક કુટુંબની વાત જે છે અને એ વિષય પર તમે ભાષણ કેવી રીતે કરવાના? હા, અને તમે વિશાલ મંડળ મહિલાના પ્રમુખ છો, એ કેવી રીતે થવાના છો? કેમ કેમ પ્રમુખ ન થાવ? એ ઇજારો ફક્ત તમારા ઘરનાનો છે? અરે અમને સંસ્કાર અને સંસ્કૃતિની વાત શીખવાડો છો? તો પહેલા તમારા ઘરનો ઉકાળો સાફ કરો. તમે પતિ પત્ની ને આખો દિવસ ઝઘડા સિવાય એક પણ દિવસ પસાર થાય છે ખરો? એ અમારી અંગત બાબત છે. એ અમારે બધાને શી પંચાયત? ના, અમારે કોઈની પંચાયત નથી કરવી. પણ કાંતા ભાભી, તમારા ઉપર જે વાસણ ફેંકી ફેંકીને મારે છે ને, એ અમારા આંગણામાં આવીને પડે છે, એનું શું? તમારા માથા પર તો નથી આવીને પડતા ને, પણ તમે ફેંકેલા ટામેટા અહીંયા અમારા કપાળ પર આવીને પડે છે, સમજ્યા? અને અમને સંસ્કારની વાત કરો છો ને, તો તમારી દીકરી એક ડ્રાઈવર સાથે ભાગી ગઈ અને બીજીના બ્લાઉઝની અંદરથી કોપીના કાગળ નીકળે એટલે કોલેજમાંથી રેસ્ટિકેટ થઈ ગઈ, એનું શું? એ બાબા, બધી વાત રહેવા દો, હવે બધી વાત રહેવા દો. એ તમારા પતિદેવ ક્યાં છે? એ આવી ગયા રામકોર. તને કાદવ ભરેલી બાલદી લઈને મારા ઘરમાં દોડાદોડ શું કામ કરો છો? કારણ કે અમારા ઘરમાં તમારા ઘર જેવા સડેલા ટામેટા નથી, માટે હવે અહીંયા આવી જાઓ, આવી જાઓ. આ કાદવની બાટલી છે ને, એના માથા પર ઠાલવાનો છું. અરે કાંતિભાઈ, તમે મારી વાત સાંભળો. આરામ ખોર આવ અહીંયા. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. નહીં કાંતિભાઈ, જો મારા ઘરની અંદર બધો ગંદવાડ થશે મને નહીં ચાલે. નહીં, અબ કશું છે, શું છે? ત્યાં આવી જાઓ, ત્યાં આવી જાઓ. અહીંયા આવ ભાઈ, એ જ લાગના છો. એક કામ કરો, એ બાલદી લઈને પહેલા અહીંયા આવો. આવું છું, આવું છું, આવું છું. જલ્દી આવો. આવી ગયો, આવી ગયો. તમારે આ કાદવ ભરેલી બાલદી એમના માથા પર નાખવી છે ને? હાજી. એક મિનિટ. હા સુંદરા. હા જી. તારા સાહેબ આ રૂમમાં છે, એમને કે મેં બોલાવ્યા છે અહીંયા. જી. કાંતિભાઈ, તમે ત્યાં શું જુઓ છો? બહાર જાઓ, ચલો. ઢોળી નાખો ને એની પછી બાલદી પણ એમના માથે મૂકી દેજો, જેથી મગજ ઠેકાણે આવે તો ભાષણ યાદ રહી જાય. બરાબર.
આ લોકો અંદર શું કરે છે? એ શું સંતાઈને બેઠો છે? બહાર નીકળ, આજે તારી ફજીતી નહીં કરું તો મારું નામ શાસ્ત્રી નહીં. અરે સુંદરાભાઈ, અંદર શું ચાલી રહ્યું છે? અરે બહાર નીકળ બિકણ સસલી. અરે આ દરવાજો અંદરથી બંધ અને બંને અંદર જો થઈ છે. હવે અંદર હું એની ફજેતી કરું તે પહેલા એ અંદર રહીને પેલી સુંદરાની ફજેતી નહીં ઉડાડે તો સારું. બબ્બી, એનું કઈ કહેવાય નહીં. બહાર નીકળો, કહું છું બહાર નીકળો. આવી ગયો. નીચે આવ, નીચે આવ. ચાલ ચાલ બહાર, ચાલ બહાર, ચાલ. એ જો, એ તારા માથા પર આ છાણા થાપવા છે. છાણા? મારા માથા પર? હા બિલકુલ. અરે મારું માથું ક્યાં, તારી ટાલ જેવો આમ સપાટ મેદાન છે. હાથ નહીં લગા ટાલ ને. ચાલ બહાર, ચાલ બહાર, ચાલ. હાર શું કામ અહીંયા જ પતવા દે બધો. અરે તમારું મગજ તો ટેકાણે છે ને, અહીંયા મારા ઘરની અંદર બધો ગંદવાડ થાય. બહાર તું ચૂપ રે, અમારી વચ્ચે આવીશ જ નહીં. તારે મારે માથે છાણા થાપવા છે ને? થાપવા છે. આ બાલદી મારે માથે કુંદી વાળવી છે ને? વાળવી છે, વાળવી છે ને? હા વાળવી છે. હા, અરે તો તને શું લાગે છે કે હું ડરું છું તારાથી? આ લે. પણ આનું પરિણામ શું આવશે? પરિણામ, પરિણામ, પરિણામ એનો વિચાર કર્યો છે તે? પરિણામ એ, તું મને દમ આપે છે, દમ. હા મને દબડાવે છે. સુંદરાએ બધું મને કહ્યું હમણાં. સુંદરાએ શું કહ્યું? શું કહ્યું સુંદરા? એ જ કે ગયે મહિને ભાભી કઈ કિટી પાર્ટી માં કે કોઈ મહિલા મંડળ ના ઉદઘાટન માં ગયા હતા, સુંદરા ઘર માં એકલી જ હતી. ત્યારે ત્યાં સુંદરા ને શું કર્યું? કઈ કરું ને, કઈ કઈ કાંતિભાઈ આમ આવો ના, આવો જલ્દી, આવજો જલ્દી, આવી ગયો છે. તમે શું કર્યું તું સુંદરા ને? શું કર્યું તું? કઈ નહી, ખાલી એનો હાથ પકડ્યો. હાથ પકડ્યો તો આમણી? હા, અને વાત એનાથી પણ આગળ વધે છે, ત્યાં જ નથી અટકતી. એણે સુંદરાને ગાલે બચકુ ભરવાનો પ્રયત્ન કર્યો. એ તો સારું કે ગરીબડી છટકી ગઈ એટલે બિચારીનો ગાલ બચી ગયો. અને પછી સુંદરાએ તરત જ એના ઘરનું કામ છોડી દીધું ને આપણા ઘરનું કામ લઈ લીધું. અને અહીંયા હું સંપૂર્ણ સુરક્ષિત છું એમ કહેતી હતી. એવું એણે તમને ક્યારે કહ્યું? અંદર હતા ત્યારે. બરાબર છે, અહીં એને ડરવાનું કોઈ કારણ જ નથી. હા બરાબર છે, કોઈ કારણ જ નથી. હું છું ને, હું પણ છું ને. પણ કાંતિભાઈ, તમે આવું કરશો એવી તો મેં સપને કલ્પના નહોતી રાખી. અરે વન પ્રવેશ કરી ચૂક્યા છો તમે, તમારું સંસ્કાર, સંસ્કૃતિ, ખાનદાનની વાતો કરો છો. અરે ઘરમાં પત્ની છે. હું પણ એ જ કહું છું ને. આ ઉંમરે આવી રીતે ઉકાડાની અંદર મોઢું નાખવાનું? રામ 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 રામ. તારે છાણા થાપવા છે ને મારે માથે? છાણા છાપવા છે ને? બાલદી કાદવની ઊંધી વાળવી છે ને? વાળ ને વાળ. શું મજા કરે છે! અરે આપણે તો નાનપણના મિત્રો છીએ કે નહીં? પછી પાડોશી છે એટલે છાણા થાપવાની શું વાત કરે, હું તો મજાક કરતો હતો. મજા એટલે જરા મશ્કરી, મશ્કરી, મશ્કરી. એટલે શું છે કે સુંદરની બાબતમાં છે ને જરાક ભૂલ થઈ ગઈ મારી, જરાક ભૂલ થઈ ગઈ. હવે એ જરાકની બાબતને આપણે મિત્રો સુધી સીમિત રાખીએ તો કેમ? ઓલરાઈટ, સીમિત રહેશે. રહેશે રે. પણ જો કાંતિ શાસ્ત્રી, તારે મારી અમુક શરતોનું પાલન કરવું પડશે. કરીશ. કરીશ ને? તો જો હવેથી ભવિષ્યમાં ક્યારેય પણ આ રીતે બાલદી લઈને મારા જ ઘરમાં મારી આગળ પાછળ આંટા મારવાના તારા બાલ. અરે એકદમ બન. વાહ. અને હા, સવાર સાંજ ત્યાં તારા ઘરની બહાર જે નાતો નાતો પેલા શ્લોકોના બરાડા પાડે છે ને, એ બરાડા પાડવાનું પણ બન. એ શ્લોક પઠણ હું મનમાં ને મનમન કરી. હા, અને એવી રીતે મનમાં કરજે કે અમને પણ ન સંભળાય. એ બિલકુલ બિલકુલ. અને છેલ્લી ને આખરી શરત, જ્યારે અને જ્યાં પણ અમારા કુટુંબની વાત નીકળે ને, ત્યારે માન, મર્યાદા અને અદબ જાળવવાના. અંદર થી ચાલો આમ ને આમ ક્યારેક બનિયન પહેરીને મારે મારી દુકાને જવું પડશે. શું પરિસ્થિતિ છે આ ઘરમાં! અરે અરે સાલું, ક્યારેક તો સલામ નાહીને બહાર નીકળીએ, પીના પીના ઉભા હોઈએ ને ટુવાલ ન મળે.
બ્રશ હાથમાં પકડીને ઉભા હોઈએ તો ટૂથપેસ્ટ ના પડતા નહીં. અરે ક્યારેક તો ઘરમાં ચા તૈયાર હોય છે પણ કપ નથી મળતા, ખોબામાં ભરીને ચા પી લેવી પડે છે. અરે બાપુજી, આ તમે સેના ફોટો ફ્રેમ માંથી હસ્યા કરો છો મારી ઉપર? હસો નહીં, હસો નહીં બાપુજી, મારી પરિસ્થિતિ બહુ ખરાબ છે, મને રડવું આવે છે. અને તમે હસો છો પણ મને ખબર છે બાપુજી કે તમે અમારા બૈરી છોકરાઓના ત્રાસથી કંટાળીને જ ઘર છોડીને ચાલ્યા ગયા છો ને. પણ બાપુજી હાથ જોડીને કહું છું, એકવાર પાછા આવી જાઓ. અરે તમારા લાડકા બોળા નિર્દોષ દીકરાની પરિસ્થિતિ જોઈને પાછા આવી જાઓ બાપુજી, પાછા આવી જાઓ. સંસારે નશામાં ચૂરા પૈસાના વાહે છે પૂરા, કહું છું હું તમને સાંભળો તમે મને કહાણી આ ઘરની મિસેસ સોમણીયારની. આવી ગયું આ ઘરનું હાલતું ચાલતું ટેલિવિઝન આવી ગયું. રડી લીધું તમે તમારા બાપાના ફોટા પાસે રોજની જેમ? અરે મારે તમારા બાપના ખભા પર માથું મૂકીને ધ્રુસકે ધ્રુસકે રડવું હતું, પણ આ તમારા લોકોના ત્રાસથી કંટાળીને મારા બાપુજી બિચારા ઘર છોડીને ક્યાંક ચાલ્યા ગયા છે. તમારા બાપુજી ગામડામાં જ રહેવાના લાયક હતા, મોડર્ન શ્રીમંતોના ઘરમાં તમારા બાપુજી ફિટ જ નહોતા. હા પણ મારા બાપુજી હવે ગામડામાં પણ નથી ને. એક્સક્યુઝ મી, એમાં હું શું કરું? હું શું કરું? મેં એમને ગુમ થવા નહોતું કહ્યું. બરાબર છે, બસ હવે મને પ્રાર્થના કરવું છે. હે તુલસી માતા, દયા કરજો. જોઈ લો, એટલે આ તુલસીના છોડને બિચારાને રોજ રોજ પાણી ન પાવું પડે એટલા માટે ઘરમાં પ્લાસ્ટિકનો તુલસીનો છોડ વસાવી લીધો છે. માં, આપ ઇનકેતાનો પર ધ્યાન મત દેના, મેરી બાત સુનો માં. પિછલે કિતને દિનો સે મેં ક્લબ મેં પત્તે મેં લગાતાર હારતે જા રહી હું, અબ તેરી દયા કા એક પત્તા નહીં હિલ રહા. ચંદ્રિકા, સમજવાની જરૂર તો તારે છે, આ રોજ રોજ પત્તા નીચે છે, જુગાર રમે છે, ક્લબમાં કીટી પાર્ટીઓ કરે છે, નથી શોભતું તને. અને તારા કુસંસ્કાર ની અસર થી આપણા બંને સંસ્કારો પણ, અરે સંસ્કારો શું, આપણા બંને સંતાનો પણ ઊંધે રવાડે ચડી ગયા છે. તમે જૂન વાણી હતા ને જૂન વાણી જ રહેવાના. અરે ક્યારેક તો મોડર્ન થવા શીખો. મોડર્ન? યા. અરે આ તમારા લોકો સાથે મોડર્ન બનતા બનતા દોડતા દોડતા તમે લોકો બધા ખોટી જગ્યાએ લપસી પડ્યા છો એનું શું? કોશ કોશ, તમે ટીવી હોત ને તો રિમોટ થી બંધ કરી નાખત. એમ? યસ. અને જો તું કેલેન્ડર હોત ને તો દર મહિને આમ ફાડી અને તને બદલી નાખત. નરેન્દ્ર દાદા દાદા મેરે લાલ, મેરે ગુલાબી, મેરે હરે. હાય, કેસે હો બીડુ? અરે એ તારા બાપ ને બીડુ કહીને બોલાવતા શરમ નથી આવતી? તો શું કહીને બોલાવ, કેસે હો બાપ? નથી યાર, તારી સાથે વાત કરવામાં કઈ માલ જ નથી. અચ્છા અચ્છા, સાંભળો, મારા ખિસ્સામાં પણ માલ નથી, થોડા પૈસા આપો. ચલો આપો. એક રૂપિયો નહીં મળે? આપો આપો આપો. શું આપો આપો આપો? હું તને પૈસા નથી આપતો ત્યારે તું આ ઘરનું ફર્નિચર વેચી અને પૈસા ઉભા કરી લે છે ને, કરી લે. એમ? એવી રીતે ઉભા કરી લઉં? કરી લે. જોજો પછી. ઓકે. કરી લે કરી લે કરી લે. આ બધું ફર્નિચર વેચીને પૈસા ઉભા કરી લે. બહુ ફર્નિચર વેચી નાખતો હતો ને એટલે મેં ઘરનું બધું ફર્નિચર એકબીજા સાથે સાંકળથી બાંધી, તાળાથી લોક કરી, ચાવી મૂકી દીધી મારી પાસે. કેટલી વાર કહ્યું કે મારા બાપુજી હજી જીવે છે, જીવે છે મારા બાપુજી, અને તું એના ફોટાને હાર ચડાવે છે, હાર ચડાવે છે. એક મિનિટ, તમારા બાપુજી આ ઘર છોડીને ગયા ને ત્યારે ઓલરેડી 80 વર્ષના હતા, અત્યાર સુધીમાં તો. હે, આ શું કરો છો? છોડો, હવે બોલો. બાપા બાપા, ઘરની બહાર જા, આટો મારીને પાછો આવ. હા, જાઉ છું, થોડા પૈસા આપો ને. મારી બેટી, પૈસા કાઢ, પૈસા. અરે આપો આપો આપો. અરે ટેક કેર બેટા. આ જોયો તારો બાબો, તારો લાલ પીળો જોયો? રોજ જ જોઉં છું. અને એની વાત સાચી પણ હોય, આપકે બાબુજી કો ગયે કિતને સાલ હો ગયે, પતા નહીં અભી જિંદા હૈ ભી યા નહીં. અરે અરે અરે, મારા બાપુજી હજી જીવે છે. તો એમ રાખો ને, સાંભળો, દુકાને જતા પહેલા મને 50,000 આપતા જાઓ. યો 50,000? યો.
આજે રમીમાં હું જ જીતીશ અને આગળના પૈસા પણ કવર કરવા છે મારે. મોર્નિંગ ડેડ, હાય બેબી, હાય. મેં તને કેટલી વાર કહું છું કે હું આ તારો બાપ, તારી સામે જીવતો જાગતો ઉભો છું મેં, તો આ જીવતા બાપને ડેડ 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 કેની કે છે. કમ ઓન ડેડ, તમને મળવા માટે તો હું રેડી ઉઠી છું. મને મળવા માટે કે તારા બાપ પાસેથી પૈસા પડાવવા માટે? આ શું બોલો છો તમે? બચ્ચાઓ તો સંસારી બાગના ફૂલ હોય છે, ફૂલ. એક વાત કહું, આપણા બચ્ચાઓ છે ને એ ફૂલ નહીં, મારી જિંદગીની સૌથી મોટામાં મોટી ભૂલ છે, ભૂલ. નરેન્દ્ર જેટ, મારે મારા ફ્રેન્ડ સાથે ગોવા ફરવા જવું છે, મને ખાલી 30,000 જોઈએ છે. 30,000? બસ બેટા આટલા જ? અરે આ તમને બંનેને શું લાગે છે કે બહાર બગીચામાં મેં પૈસાના ઝાડ ઉગાડ્યા છે કે આમ ચપટી વગાડો ને ઉપરથી 50,000 30,000 ખરે? કમ ઓન નરેન્દ્ર, ખાલી 80,000 તો માંગે છે. ખાલી 80,000? અરે ખાલી 80,000 બોલતા તને શરમ નથી આવતી? અરે તને ખબર છે રોજ સવારે 6 ની ગાડીએ અંબસની ગીરદીમાં બેસી બેસીને દુકાને જવાનું, દુકાન ખોલવાની, ગ્રાહકો ગોતવાના, સેલ્સમેન રાખવાના, સેલ્સમેનને પગાર આપવાનો, પાછો લાઇટ પાણીનો ખર્ચો, પાછા બધા સેલ્સ ટેક્સ વેલ્સ ટેક્સ એવું બધું આપ્યા બાદ પાછા થાક્યા પાક્યા ઘરે પાછા આવીએ ત્યારે જઈને 2-5 રૂપિયા કમાવા મળે છે. સલું બોલતા બોલતા આટલું બધું થાકી જવાય છે, વિચાર કરો કમાતા મારી શું હાલત થઈ છે. ડેડ, તમે મને પૈસા આપો છો કે નહીં? ના. નો? મેં દિલ સે પૂછ રહી હું, આપ પૈસા દેતે હો યા નહીં? ઓર મેં ના, તેરે કો દિલ સે બોલતા હું, મેં પૈસા નહીં દુંગા. નહીં આપો પૈસા? ના. આ જોયું છે? નવું લીધું. ડેડ, તમે પૈસા નહીં આપો ને, તું આનાથી મારી નસ કાપી નાખીશ. અરે દે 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 બાતે દે બારે, આ મારી નસ છે કપાઈ જશે. ઓર મેં તુસી અપને ગલે મેં ફાંસી લગાકર લટક જાઉંગી. ક્યા છે દોરડું? દોરડું ક્યા છે? ક્યા છે દોરડું? ક્યા છે? આ તમે બંને જણા પોતાનો જીવ આપવાની ધમકી આપી આપીને મારી પાસેથી રોજ પૈસા પડાવો છો? જેટ, તમે પૈસા નહીં આપો ને તો આ ધમકી હકીકત બની જશે. 30,000 મેરે 50,000. અરે આપું છું. અરે અરે અરે, પૈસા માંગ્યા કરે છે મારી પાસે. લે કે જે આખી દુનિયાને કે મારા બાપના પૈસા ઉડાવું છું કે જે. તમે જ્યારે જ્યારે પૈસા આપો છો ને ત્યારે ત્યારે હિન્દી સિરિયલના હીરો જેવા લાગો છો, અને નથી આપતો ત્યારે આમાં વિલન જેવા. મેં આપેલા પૈસા મારી સામે ગણવાનું બંધ કરો અને બંને જણા કાન ખોલીને સાંભળી લો. બોલો, મારી વાત કાન ખોલીને સાંભળો. મેં મારા વર્ષો જૂના મિત્ર નગીન અને એના દીકરા ભદ્રેશ અહીંયા બોલાવ્યા છે. બંને જણા ગમે તે ઘડી અહીંયા આવતા છે. ઓ નો, એ ગામડાના માણસોને શું કામ બોલાવ્યા છે? ગામડાના માણસોને? યસ. એટલે ચંદ્રિકા તું ભૂલી ગઈ કે આજે હું જે કઈ પણ છું એ મારા પરમ મિત્ર નગીન ને કારણે છું, અને તું એને ગામડાનો માણસ કે છે? અરે ભૂલી ગઈ કે મેં અને નગીને એકબીજાને વચન આપ્યું છે કે એનો ભદ્રેશ અને આપણી પ્રાર્થનાના અમે લગ્ન કરાવીશું. કમ ઓન ડેડ, મારે કોઈ ગમાર સાથે લગ્ન નથી કરવા. યા શી ઇઝ રાઈટ, ગમાર ભદ્રેશ અને આપણી દીકરીને તો કોઈ મેચ જ નથી. હવે એ ચંદ્રિકા ભૂલી ગઈ, એમ તો તું છે ને ગામડેથી જ આવી છે. ખબરદાર, કિસી કો ભી બતાય કે મેં ગામ સે આઈ હું. ક્લબ મેં મેને સબકો બતાયા હૈ કે મેં US રિટર્ન. હેલો, હાય, બાય. વર્ષો પહેલા ગામડામાંથી અહીંયા શહેરમાં આવી શ્રીમંત બચ્ચે રહી. તું ગમાર નથી? એમ? યસ. ગમાર નથી? તો એ 100 વાતની એક વાત. હવે તમે બંને જણા કાન ખોલીને સાંભળી લો, આ વખતે મારો નિર્ણય અફર છે. અને બીજી વાત સાંભળી લેજે, કોઈ છે ને માના પેટમાંથી આમ જન્મે ને ત્યારથી કંઈ આમ હોશિયાર ને મોડર્ન નથી બની જતું. પેલા લોકો આવશે તમારા જેવા મોડર્ન સાથે રહેશે, અને અહીંયા આવીને એ લોકો પણ મોડર્ન બની જશે. હા, પણ મારો નિર્ણય નહીં બદલાય, આ વખતે મારો નિર્ણય અફર છે. હે મોમ, આઈ ડોન્ટ વોન્ટ ટુ મેરી ધેટ ભદ્રેશ. નગીન કાકાની તો સરનેમ પર કેવી મિડલ ક્લાસ છે. મૂછાળા. યક. અને જો હું ભદ્રેશ સાથે લગ્ન કરું